थुरन बार कॉमर्स एसपीएन सीसी बराबर यूनिट नंबर टू बराबर शेर ने फेरबदली कायदाकीय हस्तांतरण प्रश्न नंबर छ बराबर जय सरदार स्कूल गोंडलवती आपनु हार्दिक स्वागत है बराबर। चलो मित्रों आज आप प्रश्न नंबर छ एमने आप आज चर्चा करशू बराबर। प्रश्न एकदम सरल है, अमूर्त शेर ने फेरबदली समझाओ बराबर। आ दरेके दरेक प्रश्न की अंदर खास याद मित्रों अँ आपने कोई डिटेल है ये मुद्दा स्वरूप आपेली नहीं पर दरेके दरेकना पेरेग्राफ है ये पेरेग्राफ तमारे अहीं समझावाना रहेशे बराबर। अमूर्त शेर ने फेरबदली समझाओ चार गुणों प्रश्न है जे तमने पूछाई सके बराबर। हूँ प्रश्न लखू छू, प्रश्न नंबर छ अमूर्त शेरनी फेरबदली समझाओ। अमूर्त शेरनी फेरबदली समझाओ बराबर। हवे अमूर्त शेर ने जे फेरबदली है ये शेर फेरबदली जो खास मित्रों याद रखो कि अमुक प्रकारना जे मुद्दा है बराबर। आपणे आगळ जोई गया था मुहूर्त अने अमूर्त बराबर ने, तो आज अमूर्त प्रकार की जो फेरबदली थी एम अपने बे प्रकार पड़ेला था, मूर्त प्रकार की शेर फेरबदली और अमूर्त प्रकार की शेर फेरबदली बराबर ने। फिजिकल शेर एट्ले मूक्त शेर के जेने आप प्रमाणपत्र स्वरूप में जोता था और अमूर्त शेर एट्ले कि एवं शेर के जे डिमेट स्वरूप में अपने जोवा मळे छे बराबर। तो अमूर्त शेर की जो फेरबदली है ये खरेखर एक वास्तविक स्वरूपे जोवा जाइए तो इलेक्ट्रॉनिक स्वरूप में रूपांतर है बराबर। तो दरेके दरेक पेरेग्राफ में अपने शोर्ट में अपने कई रीतना शीखवाड़े ए बाबत ने अपने ध्यान रखू। फरीवार मित्रों याद रखो कि शेरना मुख्य बे प्रकार था, एक मूर्त शेर और अमूर्त शेर। मूर्त स्वरूप एट्ले कि वास्तविक शेर था, अमूर्त शेर एट्ले कि जेने अपने कहेवामां आवे था डीमेट शेर बराबर ने। मूर्त शेर में शूँ हतुं तो कि प्रमाणपत्र हतुं, ज्यारे अमूर्त शेर में शूँ छे तो कि एक प्रकारना डीमेट स्वरूप में फेरवामां आवेला छे। जो एक वस्तु सरळताथी याद रखवा माटे बीजू जेने ब्रेन साइंस कहेवामां आवे छे जे याद रखने एक ट्रीक हो कोईपण पद्धति आप कोईपण वस्तु याद रखी ब्रेन साइंस कहवाई बराबर ने। मगजन विज्ञान टूक में कि कोईपण मेथड प्रमाण अपने प्रश्न है याद रखा अपने प्रयास करता हो। तो आज मेथड है मेथड प्रमाण अपने याद रखा प्रयास करिए तो एक वस्तु बराबर। तो आप शेरना प्रकार के मूर्त शेर और अमूर्त शेर आव अपने प्रश्न थाय तो मूर्तनु अमूर्त में हो जाए, अमूर्त मूर्त में हो जाए। न थे एट आप शूँ करूँ तो मूर्त प्रकारना शेर जूनी अवस्था प्रमाण शूँ कि आ प्रकारना शेर प्रमाणपत्र हता तो एम फेरफार थो बदली ने आया जेने आप शूँ कीधु डीमेट शेर बराबर ने। डीमेट एकाउंट में जमा थे डीमेट शेर कहवा एट्ला अमूर्त शेर गणवा वास्तविक नहीं एक प्रमाणपत्र शू है तो भाई एक प्रकार एकाउंट की अंदर तरह बैंक एकाउंट की अंदर जमा थी जाए इलेक्ट्रॉनिक स्वरूप में होने अमूर्त स्वरूप में कहमें सरलता याद रखा एक मूर्त एट जूनी अवस्था प्रमाणपत्र, अमूर्त एट नवी अवस्था एट डीमेट एकाउंट बराबर ने। आ रीतना तब सरता याद रखी सको छो ए मूर्त एट के वास्तविक फिजिकल शेर जो प्रमाणपत्र स्वरूप, अमूर्त शेर एट के एवं शेर के जे मत ने मत के स्वरूप है डीमेट स्वरूप डीमेट एकाउंट की अंदर ट्रांसफर कर बराबर। चलो ओके हम आप बात करिए अमूर्त शेर की फेरबदली विषय समझाओ मित्रों। आ चार गुणनो प्रश्न है खास याद रखो और बैंक सॉरी बोर्ड की अंदर तमने पूछाई सके एवो प्रश्न है बराबर। थोड़ूक ध्यान आपजो कि अमूर्त प्रकार शेर की फेरबदली करवा माटे सौ प्रथम इलेक्ट्रॉनिक स्वरूप में निश्चित प्रक्रिया द्वारा रूपांतरित करवामां आवे छे जेने रोकाणकारे डिपोजिटरी पार्टिसिपेंट पास डीमेट खातु खोलावु पड़े छे। एक तो पहली वस्तु कि अमूर्त प्रकारना शेर की तमारे फेरबदली करवी होय तो बराबर तो शू करव पड़े। पहला में पहली वस्तु तो जे शेर है एने इलेक्ट्रॉनिक स्वरूप में रूपांतर करवा पड़े। तो इलेक्ट्रॉनिक स्वरूप में रूपांतर करने शूँ करव पड़े तमारे तो कि डिपोजिटरी पार्टिसिपेट पास तमारे डीमेट खातु खोलावु पड़े छे। पहलो मुद्दो बराबर मित्रों खास याद रखो अपने हमें जवाब लखीए छीए कई रीतना लखवानुं छे ए खास याद रखो बराबर। तो कि अमूर्त प्रकारना शेरनी फेरबदली माटे अमूर्त प्रकारना शेरनी फेरबदली माटे
इलेक्ट्रॉनिक स्वरूप में रूपांतर करवू पड़े छे। बराबर कि भाई तमारी पास जे कई शेर छे ए शेर नी तमारे फेरबदली करवी होय तो ए शेर ने तमारे क्या स्वरूप में फेरवो पड़े तो कि इलेक्ट्रॉनिक स्वरूप में रूपांतर करवू पड़े। बराबर तेना माटे डिपोजिटरी याद रखो डिपोजिटरी पार्टिसिपंट पार्टिसिपंट पासे डीमेट खातु खोलावू पड़े छे खोलावू पड़े छे। बराबर जो आप दरेके दरेक पेरेग्राफ ने समझूती जोशू कि कोईपण व्यक्ति है पोताना अमूर्त प्रकार की शेर फेरबदली करवा मांगतो होय तो पहले एने शू करवू पड़े तो कि इलेक्ट्रॉनिक स्वरूप में एने रूपांतर करवू पड़े छे। इलेक्ट्रॉनिक स्वरूप में रूपांतर करवू होय तो एने शू करवू पड़े तो कि पाछो डिपोजिटरी पार्टिसिपेंट पासे डीमेट खातू खोलावू पड़े छे। जो आने एक डीपी तरीके पण ओळखवामां आवे छे खास याद रखो डिपोजिटरी पार्टिसिपेंट जेने डीपी तरीके पण ओळखवामां आवे छे। डिपोजिटरी पार्टिसिपेंट एटले के एवा व्यक्तिओ के जे सेबी साथे संकळायेला होय छे जेम के बैंको छे। बराबर पछी बीजी वात करीए तो ब्रोकर छे के जे कंपनी अने बैंक साथे संकळायेला होय के एमना वती डीमेट खातुं खोलावानुं काम करता होय जेने आपणे डिपोजिटरी पार्टिसिपेंट गणी शकीए छीए। तो कोईपण व्यक्ति पोतानी पासे रहेला जे कंई शेर छे एनुं इलेक्ट्रॉनिक जोईने फेरबदली करवा मांगतो होय तो सौ प्रथम एमणे शुं करवुं पड़े तो कि इलेक्ट्रॉनिक स्वरूपमां रूपांतर करवुं पड़े छे जेना माटे तेणे शुं करवानुं तो कि डिपोजिटरी पार्टिसिपेंट पासे जवानुं अने त्यां डीमेट खातुं खोलावुं पड़े छे। आ मित्रों पण खास याद राखजो एक डीमेट खातुं अने बीजुं आवे छे अस्बा। बराबर ने એપ્લિકેશન સપોર્ટેડ બાય બ્લોક એમાઉન્ટ આવું પણ તમને એક શબ્દ છે એ પહેલા પાઠની અંદર સમજાવવામાં આવશે। બરાબર જેને એસ્ક્રો બેંક એકાઉન્ટ તરીકે પણ કંપની સાથે સંકળાયેલું ખાતું છે એસ્ક્રો બેંક એકાઉન્ટ અને બીજું ડીમેટ એકાઉન્ટ। એસ્ક્રો બેંક એકાઉન્ટ છે એ કંપની પોતાના શેર ડિબેન્ચરના વ્યવહાર કરવા માટે ખાતું બોલાવે છે જ્યારે ડીમેટ ખાતું છે એ શેરધારક પોતાના વ્યવહારો કરવા માટે શેરમૂડીના વ્યવહારો કરવા માટે ખાતું ખોલાવે છે। એટલે સૌ પ્રથમ અમૂર્ત પ્રકારના શેરની ફેરબદલી કરવા માંગતા હોય કોઈપણ વ્યક્તિ તો એણે પોતાના શેરનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવું પડે છે। તો ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કોની પાસે જવું પડે ને તો કે ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે ડીમેટ ખાતું ખોલાવવું પડે છે। એટલે મુદ્દો આપણો પહેલો પેરેગ્રાફ અહીંયા કમ્પ્લીટ થાય છે। હવે આપણે વાત કરીએ તો આના માટે ભારતની અંદર જોવા જઈએ તો બે પ્રકારની ડિપોઝિટરી જોવા મળે છે એક NSDL અને બીજું CDSL। બરાબર ને આ જે સંસ્થાઓ છે એ જામીનગીરીઓ સાચવનાર તરીકે એજન્ટ તરીકેનું કાર્ય કરે છે અને બંને સંસ્થાઓથી સરકારી અને ખાનગી બેન્કો ડીમેટ ખાતું ખોલાવવાનું કાર્ય કરે છે। હવે આપણે વાત કરીએ બીજા પેરેગ્રાફની અંદર આપણો પ્રશ્નના જવાબનો પ્રથમ પેરેગ્રાફ હતો। બરાબર હવે આપણે વાત કરીએ પેરેગ્રાફ નંબર બે ભારતમાં મુખ્ય બે ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે। બરાબર ખાસ યાદ રાખજો કે ભારતની અંદર જોવા છે તો મુખ્ય બે પ્રકારની ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે એક NSDL બીજું CDSL। ભારતની અંદર તો કે બે પ્રકારની ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે કે જે જામીનગીરીઓ સાચવવાનું કાર્ય કરે છે। આ બંને સંસ્થાઓ શું કરે છે તો કે જામીનગીરી
જામીનગીરી સાચવવાનું કાર્ય, એટલે મીન્સ કે ના એજન્ટ તરીકેનું, જામીનગીરી એજન્ટ તરીકેનું, એજન્ટ તરીકે કાર્ય કરે છે. કે કોઈ પણ જે કંઈ રોજ અમુક પ્રકારના શેરની ફેરબદલી કરવાની હોય ત્યારે ભારતમાં જોવા જઈએ તો બે પ્રકારની ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે. ડિપોઝિટરી સંસ્થાઓ, તમારો એક ગુણનો પ્રશ્ન ખાસ યાદ રાખજો કે ભારતની અંદર કેટલી ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે. તો ભારતની અંદર બે પ્રકારની ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે, એક NSDL અને બીજું CDSL. NSDLનું પૂરું નામ થાય છે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ, જ્યારે CDSLનું પૂરું નામ થાય છે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ. બરાબર, તો આ રીતના બે પ્રકારની ડિપોઝિટરીઓ છે ભારતની અંદર જોવા મળે છે. પહેલાં આપણે વાત કરી કે કોઈ પણ વ્યક્તિ જો અમૂર્ત પ્રકારના શેરની ફેરબદલી કરવા માંગતો હોય તો તેણે શું કરવાનું ભાઈ? તો કે એમણે છે ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે ડિમેટ ખાતું ખોલાવવું પડે છે. તો એ વ્યક્તિ ક્યાં જશે? તો કે બે પ્રકારની અંદર ભારતમાં ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે, એક NSDL અને બીજું CDSL. તો કે એનું કામ શું છે? તો કે આવા પ્રકારના જે કંઈ વ્યક્તિઓ છે એને જામીનગીરીઓના એજન્ટ તરીકે સાચવવાનું કાર્ય કરે છે. બરાબર, આ સાથે સરકારી બેંકો, સરકારી અને ખાનગી બેંકો, સરકારી અને ખાનગી બેંકો ડિમેટ ખાતું ખોલાવવાનું કાર્ય કરે છે. બરાબર મિત્રો, ખાસ યાદ રાખજો. આપણે વાત કરીએ તો પહેલાં પેરેગ્રાફની આપણે વાત કરીએ કે જે વ્યક્તિએ અમુક પ્રકારના શેરની ફેરબદલી કરવા માંગતા હોય તો એને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવું પડે. ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે એને ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે જવું પડે છે. તો ભારતની અંદર મુખ્ય બે ડિપોઝિટરી સંસ્થાઓ છે, એક NSDL અને બીજું CDSL, કે જામીનગીરીના એજન્ટ તરીકે કાર્ય કરે છે. આ પણ તમને એક માર્ક્સની અંદર પૂછાતો પ્રશ્ન કે ભારતમાં જામીનગીરીના એજન્ટ તરીકે કોણ કાર્ય કરે છે? તો કે NSDL અને CDSL. તો NSDL અને CDSL તો બે જ થઈ, તો આખા ભારતની અંદર એ બે વ્યક્તિઓ કામમાં પહોંચી શકે? તો કે ન પહોંચી શકે. તો શું જોવા મળે? તો કે એમના વતી, બરાબર ને, NSDL અને CDSL વતી કોણ હોય? તો કે ભાઈ સરકારી બેંકો અને ખાનગી બેંકો. કઈ બેંકો કીધી મેં? એક સરકારી બેંક અને બીજું ખાનગી બેંકો. આ બેંકો છે એ ડિમેટ ખાતું ખોલાવવાનું કામ કરે છે. બરાબર ને, કે ભારતમાં બે પ્રકારની ડિપોઝિટરી સંસ્થાઓ છે, એક NSDL અને બીજું CDSL. બરાબર ને, આ NSDL અને CDSL જામીનગીરીના એજન્ટ તરીકે કાર્ય કરે છે. આ ઉપરાંત સરકારી અને ખાનગી બેંકો છે એ ડિમેટ ખાતું ખોલાવવાનું કાર્ય કરે છે. બરાબર, મુદ્દા નંબર બે આપણે કમ્પ્લીટ કર્યા. બરાબર, આ જ રીતના પેરેગ્રાફ વાઇઝ લખતું જવાનું છે અને પ્રશ્ન છે સરળતાથી તમે યાદ રાખી શકો છો. બરાબર, હવે આપણે વાત કરીએ પેરેગ્રાફ નંબર 3. બરાબર, એ આપણને શું કહેવા માગે છે, પછી ફરીવાર આપણે આખો પ્રશ્ન છે રિપીટ કરશું. બરાબર, પ્રશ્ન એકદમ સરળ છે બેટા, સમજાઈએ એવો છે, થોડાક પ્રયત્નો આપણા હોવા જોઈએ. બરાબર, એ ખાતું ખોલાવ્યા બાદ જે તે સંસ્થા ખાતેદારને એક ઇન્સ્ટ્રક્શન સ્લિપ આપે છે જેના દ્વારા શેરની ખરીદ વેચાણ થઈ શકે છે. આ ખરીદ વેચાણની પ્રક્રિયા કોમ્પ્યુટર દ્વારા જ કરવામાં આવે છે. હવે શું થયું? પહેલાં આપણે ઇલેક્ટ્રોનિકમાં રૂપાંતર કર્યું, ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ ગયા, જેમાં ભારતની બે ડિપોઝિટરીઓ NSDL અને CDSL, આ ઉપરાંત ખાનગી અને સરકારી બેંકો. બરાબર, એમની પાસે છે. ત્યારબાદ પેરેગ્રાફ નંબર 3 ની અંદર વાત કરીએ, બેંક દ્વારા ખાતેદારને ઇન્સ્ટ્રક્શન સ્લિપ આપવામાં આવે છે. બરાબર ને, ત્યારબાદ જોવા જઈએ તો આ ઇન્સ્ટ્રક્શન સ્લિપની અંદર ખરીદ વેચાણ થઈ શકે છે. આ ઉપરાંત ખરીદ વેચાણની પ્રક્રિયા કોમ્પ્યુટર માધ્યમ દ્વારા જ થઈ શકે. બરાબર ને, આ જે ઇન્સ્ટ્રક્શન સ્લિપ છે જેના દ્વારા ખરીદ
વેચાણની પ્રક્રિયા થાય છે જે કોમ્પ્યુટર દ્વારા કરવામાં આવે છે જે કોમ્પ્યુટર દ્વારા કરવામાં આવે છે બરાબર હવે મિત્રો ખાસ યાદ રાખજો કે કોઈપણ કંપનીની અંદર જ્યારે તમે અમૂર્ત પ્રકારના શેરની ફેરબદલી કરવા માગો છો ત્યારે પ્રથમ તમારા શેરનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવાનું એ માટે ડિપોઝિટરી પાર્ટિસિપેટ પાસે જવાનું ડિપોઝિટરી પાર્ટિસિપેટ એ ડિમેટ ખાતું ખોલાવવાનું કહેશે ભારતની અંદર મુખ્ય બે ડિપોઝિટરી સંસ્થાઓ છે એક NSDL ને બીજું CDSL છે આ જે સંસ્થાઓ છે એમના દ્વારા ખાનગી અને સરકારી બેંકો કામ કરે છે એ સરકારી બેંકોમાં તમે ડિમેટ ખાતું ખોલાવી શકો છો હવે ડિમેટ ખાતું તમે ખોલાવો છો ત્યારે તમને એટલે કે ખાતેદારને એક ઇન્સ્ટ્રક્શન સ્લિપ આપવામાં આવે છે આવી ઇન્સ્ટ્રક્શન સ્લિપ દ્વારા તમે ખરીદ વેચાણની પ્રવૃત્તિ કરી શકો છો પણ આ ઇન્સ્ટ્રક્શન સ્લિપની અંદર તમામ પ્રક્રિયા છે એ કોમ્પ્યુટર દ્વારા કરવામાં આવે છે મિત્રો ખાસ યાદ રાખજો એક માર્કનો પ્રશ્ન કે બેંક દ્વારા ખાતેદારને શું આપવામાં આવે છે તો ઇન્સ્ટ્રક્શન સ્લિપ કે જેમાં જે તે ખાતેદારનું નામ સરનામું શેરની સંખ્યા પ્રકાર વગેરે વિગતો દર્શાવવામાં આવેલી હોય છે બરાબર ખરીદ વેચાણની પ્રક્રિયા થાય છે આ ઉપરાંત આ તમામ પ્રક્રિયા છે કોમ્પ્યુટર દ્વારા જ કરવામાં આવે છે એટલે મુદ્દા નંબર 3 આપણે કમ્પ્લીટ કર્યા હવે વાત કરીએ મુદ્દા નંબર 4 બરાબર કે જે શેરધારક જે વ્યક્તિ શેરની ખરીદી કરવા ઈચ્છે છે તેઓ શેર દલાલને નક્કી કરેલી રકમ છે એ ચૂકવવાની રહે છે આ ઉપરાંત ખાતામાંથી શેરની રકમ ઉધાર કરવામાં આવે છે અને ડિમેટ ખાતામાં શેર જમા કરવામાં આવે છે બરાબર હવે વાત કરીએ એના પછીનો મુદ્દો મુદ્દા નંબર 4 બરાબર આપણને કંઈક આવું કહેવા માગે છે કે જે વ્યક્તિ શેરની ખરીદી કરવા ઈચ્છે છે તેમણે શેર દલાલ દ્વારા નક્કી કરેલી રકમ છે એ ચૂકવવાની રહે છે બરાબર હવે યાદ રાખજો ખરીદ અને વેચાણના બે મુદ્દા આવ્યા આપણી પાસે બરાબર જે વ્યક્તિ શેરની ખરીદી કરવા ઈચ્છે છે તેમણે નક્કી કરેલી રકમ ચૂકવવી પડે છે બરાબર હવે વાત કરીએ તો જે તે વ્યક્તિ છે એમના ખાતામાંથી શેરની રકમ ઉધાર કરવામાં આવે છે જ્યારે એના ડિમેટ ખાતામાં શેર જમા કરવામાં આવે છે હવે સાંભળજો અહીંયા એક જ શબ્દ છે અને સૌથી સરળ સમજાયું છે વ્યક્તિ ખરીદી કરનાર વ્યક્તિ છે બરાબર શેરની ખરીદી કરે છે યાદ રાખજો કે ખરીદનારના ખાતામાંથી હવે મિત્રો ખાસ યાદ રાખજો અહીંયા શેરની ખરીદી થઈ છે બરાબર હવે જે વ્યક્તિ શેરની ખરીદી કરે છે તો ડિમેટ ખાતાની અંદર જ એના વ્યવહારો થાય છે બરાબર તો જે વ્યક્તિના ખરીદનારના ખાતામાંથી નાણાં છે એ ઉધારવામાં આવે છે તથા ડિમેટ ખાતામાં શેર જમા કરવામાં આવે છે હવે મિત્રો ખાસ યાદ રાખજો બરાબર જો વ્યક્તિ ખરીદી કરનાર છે બરાબર તો જે ખરીદી કરે છે તો એના ખાતામાંથી નાણાં છે એ ઉધારવામાં આવશે મીન્સ કે ઉપાડી લેવામાં આવે છે એની સામે એના ડિમેટ ખાતાની અંદર શેર છે એ શું કરવામાં આવ્યું તો કે જમા કરવામાં આવે છે એનાથી વિપરીત પરિસ્થિતિ કઈ રીતના જે વ્યક્તિ શેરનું વેચાણ કરવા માંગે છે તો વેચાણ કરવા ઈચ્છે છે તેમના ખાતામાંથી
થી બંને બાજુ અલગ એના ખાતે જે વ્યક્તિ વેચાણ કરે છે, યાદ રાખજો, શેરનું વેચાણ કરે છે તો શું વેચાણ કર્યું એને? તો કે શેરનું વેચાણ કર્યું. તો શેર શું કરવામાં આવશે? ખાતામાંથી શેર છે ઉધારવામાં આવે છે. શેર ઉધારવામાં આવે છે એની સામે એમના શેર જેટલા ઉધાર થશે એટલે રકમ એના ખાતામાં શું થશે? તો કે જમા કરવામાં આવશે. આ સાથે જે તે રકમ તેના ખાતામાં જમા કરવામાં આવે છે. બરાબર? હવે યાદ રાખજો મિત્રો કે એક બાજુ શેર છે ઉધાર થાય છે તો બીજી બાજુ શેર છે એ જમા થાય છે. બરાબર ને? હવે આપણે પહેલાં વાત કરીએ એમ કે કોઈ પણ વ્યક્તિ અમુક પ્રકારના શેરની ફેરબદલી કરવા માંગતો હોય તો ટૂંકની અંદર ફરી વાર તમને સમજાવું છું. તો પહેલાં એને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં શું કરવું પડે? રૂપાંતર કરવું પડે. એના માટે શું કરવું પડે? એને ડિમેટ ખાતું ખોલાવવું પડે. તો ભારતમાં કેટલી સંસ્થાઓ છે? તો કે બે. કઈ કઈ? NSDL અને CDSL. એના સિવાય સરકારી બેન્કો અને ખાનગી બેન્કો, જે શું કરે છે? તો કે ડિમેટ ખાતું ખોલાવવાનું કામ કરે છે. હવે જે આ કંઈ કંપનીઓ, સોરી, આ જે કંઈ બેન્કો છે, ડિમેટ ખાતું ખોલી દે છે જે તે શેરધારકને. ત્યારબાદ એ ખાતેદારને એક પ્રકારનું શું આપવામાં આવે? તો કે ઇન્સ્ટ્રક્શન સ્લીપ, કે જેના દ્વારા ખાતેદાર છે ખરીદ વેચાણની પ્રવૃત્તિ કરે છે. હવે આપણે જે મુદ્દો એવો એ અહીંયા, બરાબર ને, કે ખરીદ વેચાણની પ્રવૃત્તિ, કે જે વ્યક્તિ શેરની ખરીદી કરવા ઈચ્છતો હોય તેમણે શું કરવાનું? તો કે નક્કી કરેલી રકમ છે એ ચૂકવવી પડે છે. શું થાય? તો કે ખરીદનારના ખાતામાંથી નાણાં ઉધારવામાં આવે છે તથા ડિમેટ ખાતામાં શેર છે એ જમા કરવામાં આવે છે. એની સામે જે વ્યક્તિ શેરનું વેચાણ કરવા ઈચ્છે છે એવા વ્યક્તિના ખાતામાં તો કે શેર છે એ ઉધારવામાં આવે છે. શું કામે? કારણ કે શેરનું એને શું કર્યું? તો કે વેચાણ કર્યું. તો શેર ઉધારવામાં આવે છે, વેચાણ કરે છે, તો એના બદલામાં એની રકમ છે એ જમા કરવામાં આવે છે. તો એના બદલામાં એની રકમ છે જે તે રકમ છે એના ખાતામાં શું થશે? તો કે જમા કરવામાં આવશે. એટલે આ ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ છે એ વ્યક્તિના ખરીદ વેચાણની પ્રવૃત્તિમાં એક મધ્યસ્થી તરીકેનું કામ કરે છે. બરાબર? હવે આપણે વાત કરીએ છેલ્લો મુદ્દો આ પ્રશ્નનો. બરાબર? કે આમ શેરનું ખરીદ વેચાણ થઈ શકે છે, જેમાં મહત્વની બાબત એ છે કે નિયંત્રણ કંપની પાસે હોતું નથી, પરંતુ NSDL અને CDSL વતી કાર્ય કરતી સંસ્થાઓ છે. એ દરેક કંપનીને પોતાના કોમ્પ્યુટરના વેબ પેજ ઉપર શેરધારકના કેટલા નવા છે અને કેટલા જૂના છે તેની માહિતી મોકલી આપતી હોય છે. બરાબર? કે ભાઈ કોઈ પણ ખરીદ વેચાણની પ્રક્રિયા થાય છે એમાં સૌથી મહત્વની બાબત હોય તો એ છે કે તેમનું નિયંત્રણ છે એ કંપની પાસે હોતું નથી. બરાબર ને? છેલ્લી વાત કરીએ આપણે અહીંયા. અહીં ખરીદ વેચાણની પ્રક્રિયામાં કંપનીનું નિયંત્રણ હોતું નથી, પરંતુ ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે કાર્ય કરતી સંસ્થાઓ કંપનીને પોતાના વેબ પેજ પર કેટલા નવા શેરધારકો અને જૂના શેરધારકો અંગે માહિતી
મોકલી આપે છે, માહિતી મોકલી આપે છે. જો યાદ રાખજો મિત્રો, એક માર્કનો પ્રશ્ન ખાસ યાદ રાખજો, ભૂલાય નહીં, કે કોઈ પણ કંપનીની અંદર સૌથી મહત્વની બાબત હોય તો કંપનીનું નિયંત્રણ હોવું જોઈએ, પણ હકીકત અહીં એવું બનતું નથી. તો શું થાય છે, તો કંપની કોઈ પણ પ્રકારનું નિયંત્રણ રાખતી જ નથી. તો કોણ હોય? તો કે ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે કાર્ય કરતી જે કંઈ સંસ્થાઓ છે, એ સંસ્થાઓ એના ઉપર નિયંત્રણ રાખવાનું કામ કરે છે. સાથે સાથે આ સંસ્થાઓ છે દરેક કંપનીને પોતાનું જે વેબ પેજ છે, એટલે કે પોતાની વેબસાઇટ ઉપર કેટલા જૂના શેરધારકો છે અને કેટલા નવા શેરધારકો છે એમનું તાત્કાલિક લિસ્ટ છે મોકલી આપે છે. એટલે કંપનીને અંદર ખબર પડે કે આપણી પાસે આ તારીખમાં કેટલા નવા શેરધારકો છે, કેટલા જૂના શેરધારકો છે, વર્તમાનમાં કંપનીમાં શેરધારકોની સંખ્યા કુલ કેટલી છે, આ તમામ પ્રકારનું નિયંત્રણ છે એમના દ્વારા કરવામાં આવતું હોય છે. બરાબર મિત્રો, તો ખાસ યાદ રાખજો, આ જે પ્રશ્ન છે એનું ફરીવાર તમને ટૂંકની અંદર રિવિઝન કરાવી દઉં છું. તો પહેલા મુદ્દાની અંદર, પહેલા પેરેગ્રાફની અંદર આપણે લખેલું હતું, જો મેં દરેકે દરેક પેરેગ્રાફ તમને વ્યવસ્થિત રીતે સમજાવેલા છે, તમે તમારી ભાષાની અંદર પણ લખેલા છો, મેં અહીંયા ટેક્સ્ટબુકના શબ્દો યુઝ કરેલા છે, પણ અમુક વર્ડ્સ જ્યાં મને જરૂર લાગે ત્યાં મેં ચેન્જીસ કરીને તમારી સમક્ષ સરળતાથી તમને પસંદ પડે એ રીતના રજૂઆત કરેલી છે. પહેલામાં પહેલો મુદ્દો કે જે વ્યક્તિ અમુક પ્રકારના શેરની ફેરબદલી કરવા માંગતી હોય તો તેમણે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવું, જેના માટે ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે ડિમેટ ખાતું ખોલાવવું પડે છે. જે ભારતમાં બે પ્રકારની ડિપોઝિટરી સંસ્થાઓ જોવા મળે છે, એક NSDL અને બીજું CDSL, કે જે જામીનગીરીઓ સાચવવાનું કાર્ય કરે છે, મીન્સ કે એમના એજન્ટ તરીકેનું કાર્ય. બીજું આ ઉપરાંત ખાનગી અને સરકારી બેન્કો. બરાબર, તો જ્યારે આ ડિપોઝિટરી ખાતું ખોલાવવામાં આવે છે, ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ પાસે ડિમેટ ખાતું ખોલાવવામાં આવે છે, ત્યારે જે તે ખાતેદાર છે એમને ઇન્સ્ટ્રક્શન સ્લિપ આપવામાં આવે છે. આ ઇન્સ્ટ્રક્શન સ્લિપમાં ખરીદ વેચાણની પ્રવૃત્તિઓ છે કરવામાં આવે છે, પણ આ તમામ પ્રક્રિયા છે કેવી છે, કોમ્પ્યુટરના માધ્યમથી જ કરવામાં આવે છે. બીજી વસ્તુની વાત કરીએ તો ખરીદનાર વ્યક્તિ છે એના ખાતામાં શેર જમા થાય છે, સામે એટલી રકમ ઉધારવામાં આવે છે. એનાથી ઉલટું વેચનાર વ્યક્તિ છે તો એમના ખાતામાંથી શેર છે એ ઉધારવામાં આવે છે, એની સાથેની રકમ છે એ જમા કરવામાં આવે છે. અહીંયા ખરીદ વેચાણની પ્રક્રિયા પૂર્ણ થઈ ગણાય. તો આ તમામ પ્રકારની જે ખરીદ વેચાણની પ્રક્રિયા છે એમાં કંપની એક પણ પ્રકારનો હસ્તક્ષેપ કરતી નથી, મીન્સ કે નિયંત્રણ રાખતી નથી. તો કોણ રાખે? તો ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે કાર્ય કરતી જે કંઈ સંસ્થાઓ છે એ તમામ પ્રકારની સંસ્થાઓ છે ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે કાર્ય કરે છે, અને કંપનીને પોતાના વેબ પેજ ઉપર કેટલા નવા શેરધારકો છે, કેટલા જૂના શેરધારકો છે, આ તમામની માહિતી મોકલી આપે છે. બરાબર મિત્રો, તો આ સાથે આજે આપણે પ્રશ્ન નંબર 6 અહીંયા સમાપ્ત કરીએ છીએ. મને આશા છે કે આ પ્રશ્ન આપણે સમજવામાં સરળતા રહી હશે. ફરીવાર આપણે પ્રશ્ન નંબર 7 સાથે ઉપસ્થિત થશું. ત્યાં સુધી ઓલ ધ બેસ્ટ. જય સ્વામિનારાયણ. અસ્તુ.